નમસ્તે, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું કે પૂર્ણાંક સંખ્યાના સરવાળાના ગુણધર્મ વિશે આપણે અભ્યાસ કર્યો, બરોબર? તો હવે એને લગતા આપણે થોડા એક્ઝામ્પલ કરીશું. અહીંયા છે ઉદાહરણ નંબર 1 કે પૂર્ણાંક સંખ્યાની જોડી લખો. અહીંયા તમને છે ને, હવે આપણે થોડું ડિફરન્ટ હશે. તમે અત્યાર સુધી એવા દાખલા ગણેલા છે કે બે પૂર્ણાંક સંખ્યા એક હોય એનો સરવાળો બાદબાકી કરતા જવાબ મળે. હવે અહીંયા તમને જવાબ આપેલો છે ને આપણે રકમ શોધવાની છે. તો અહીંયા તમે જોઈ શકો કે પહેલી રકમ છે સરવાળો -3 હોય. એટલે આપણે એવી બે પૂર્ણાંક સંખ્યા શોધવાની કે જેનો સરવાળો -3 આવે. એટલે સરવાળો એટલે વચ્ચે પ્લસ, બરાબર એનો જવાબ કેટલો આવે? -3. તો આપણે એવી બે સંખ્યા એટલે તમે 1 થી લઈને 100 સુધીમાં કોઈ પણ સંખ્યા લઈ શકો, બરોબર? તો અહીં -3 છે તો મોટી સંખ્યાનું માઈનસ નું ચિહ્ન હોવું જોઈએ. તો -5 અને +2. તો પ્લસ માઈનસ માઈનસ 5 માંથી 2 ગયા તો 3, મોટી સંખ્યાનું ચિહ્ન આવી ગયું. આમાં તમે કોઈ પણ બીજું ઉદાહરણ લઈ શકો, એવું નહીં કે મેં લીધું એ જ તમે લઈ શકો. તમે અહીંયા -8 અને 5 લેવો તો પણ -3 જવાબ આવે છે, બરોબર? તમે કોઈ પણ એક્ઝામ્પલ લઈ શકો. સેમ એવો જ બીજો દાખલો, તફાવત -5. એટલે આપણે બે એવી સંખ્યા લેવાની કે જેની તફાવત એટલે કે બાદબાકીનો જવાબ -5 આવે. તો -5 જવાબ આવવો જોઈએ. કેટલો? -5. તો હું લઉં -3 અને +2. અહીંયા આપણને એવું નથી કીધું કે બંને સંખ્યા તમે ઋણ જ લો, કોઈ એક ધન લઈ શકે. તો અહીં -3 ઋણ લીધી, બીજી સંખ્યા ધન લીધી. તો માઈનસ માઈનસ પ્લસ 3 ને 2 5, મોટી સંખ્યાનું ચિહ્ન આવી ગયું. સેમ આવું તમે બીજો કોઈ એક્ઝામ્પલ દ્વારા કરી શકો. તો હવે દાખલા નંબર જોઈએ 3. તફાવત 2 હોય. એટલે આપણે એવી બે સંખ્યા લેવાની કે જેની બાદબાકીનો જવાબ 2 આવે. કેટલો આવે? 2. તો 5 - 3, 5 - 3 2, બરોબર? હવે આપણે એવી સંખ્યા લેવાની કે જેનો સરવાળો 0. તો 5 + -5 બરાબર 0. જે સંખ્યા લેવાની વિરોધી સંખ્યા લ્યો એટલે જવાબ હંમેશા 0 જ આવે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? સેમ એવો જ આપણે દાખલા ગણીશું સ્વાધ્યાય 1.2 માં પ્રશ્ન નંબર 1 પૂર્ણાંક સંખ્યાઓની જોડી લખો. તો એમાં પહેલો દાખલો છે સરવાળો કરો તો એનો જવાબ -7 આવે. એટલે આપણે બે એવી સંખ્યા લેવાની કે જેનો સરવાળો કરતા જવાબ કેટલો આવશે? -7. તો આપણે સરવાળો કરવાનો છે. તો આપણે એવી બે કઈ સંખ્યા લઈશું કે જેનો સરવાળો કરતા -7 આવે. તો -3 -4. કેમ કે જો -3 પ્લસ માઈનસ માઈનસ -4 થઈ જાય. -3 -4 માઈનસ માઈનસ પ્લસ, તો માઈનસ માઈનસ પ્લસ 7, મોટી સંખ્યાનું ચિહ્ન. 4 ને 3 7 થાય, શક્ય બને છે. તમે આની જગ્યાએ કોઈ પણ સંખ્યા લઈ શકો, એવું નહીં કે મેં લીધી એ જ લેવાની હોય. કોઈ પણ સંખ્યા લઈને આ દાખલો કરી શકાય. પરીક્ષામાં પૂછાય ત્યારે પણ તમે કોઈ પણ સંખ્યા લઈ શકો છો. હવે સેમ એવા બે દાખલા છે, બીજો અને ત્રીજો, એ તમારે ઘરે જાતેથી કરવાનો છે, બરોબર? સેમ હવે થોડું અઘરું સ્ટેપ થતું જાય છે. હવે પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2 માં પહેલો સવાલ એવો છે કે જેનો તફાવત 8 હોય. એટલે આપણે એવી બે સંખ્યા લેવાની કે જેની બાદબાકીનો જવાબ 8 હોય એવા ઋણ પૂર્ણાંકોની જોડી લો. હવે અહીંયા તમને થોડું ટફ કરી દીધું. આપણે જે બે સંખ્યા પસંદ કરવાની ની બંને સંખ્યા ઋણ હોવી જોઈએ, માઈનસ. એટલે અહીંયા તમારે બાદબાકી તો કરવાની જ, એનો જવાબ 8 લાવવાનો, પણ બંનેની સંખ્યા કેવી હોવી જોઈએ? ઋણ. બંને સંખ્યા કેવી હોવી જોઈએ? ઋણ. તો આપણે લઈએ એક લેશું -3, બીજી લેશું -11. બંને ઋણ છે તો -3 માઈનસ માઈનસ પ્લસ 11. તો 11 માંથી 3 જાય તો કેટલા બચે? 8, મોટી સંખ્યાનું ચિહ્ન આવી ગયા. બંને ઋણ સંખ્યા જ લીધી છે, તમે જોઈ શકો છો, -3 અને -11, બરોબર?
હવે એના જેવો એક બીજો દાખલો કરીએ કે જેનો સરવાળો -5 હોય એવા ઋણ પૂર્ણાંકો અને ધન પૂર્ણાંકો લેવો. આપણે એવી બે સંખ્યા પસંદ કરવાની કે જેનો સરવાળો -5 આવે. જેનો સરવાળો કેટલો આવે? -5. એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક. ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક. તો ઋણ પૂર્ણાંક આપણે લઈએ -8 અને ધન પૂર્ણાંક લઈએ 3. પ્લસ માઈનસ માઈનસ એટલે 8 માંથી 3 જાય તો 5, મોટી સંખ્યાનું ચિહ્ન. ઈઝી છે, બરોબર. સેમ આવા જ એક દાખલો હું તમને હોમવર્કમાં આપું છું, ઘરે જાતે ગણજો, બરોબર. તમને ખ્યાલ આવી ગયો છે, ઈઝી છે. અત્યાર સુધી આપણે એવું કર્યું તો બે સંખ્યા એક અને એના સરવાળા બાદબાકી કરતા હતા. હવે તમને જવાબ આપ્યો હતા ને રકમ શોધવાની હતી, બરોબર. હવે અહીંયા દાખલા નંબર 3 જોઈએ. અહીંયા ક્વિઝ, એક જગ્યાએ ક્વિઝ રમાય છે. એમાં કેટલા ટોટલ 3 રાઉન્ડ હતા. કેટલા? 3 રાઉન્ડ. તો 3 ક્રમિક રાઉન્ડ પછી ટીમ A અને ટીમ B બે ટીમ હતી. તો ટીમ A ના ગુણ -40, 10, 0 છે અને ટીમ B ના ગુણ 10, 0 અને -40 છે. તો કઈ ટીમના ગુણ વધુ છે? શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકાય, એટલે ગમે એ ક્રમમાં ઉમેરી શકાય એવું કહી શકીએ? તો આપણે જોઈએ તો ટીમ A અને ટીમ B ના ગુણ, આ બે ટીમમાંથી કોના ગુણ વધારે જોવા માટે બધા જ રાઉન્ડનો સરવાળો કરવો પડે. તો પહેલા ટીમ A ના ગુણના સરવાળો કરશું. ટીમ A ના ગુણ, ટીમ A ના ગુણ કેટલા છે? તો -40 +10 +0. તો -40 + 10 તો -30 અને +0 તો -30 જ થાય. ટીમ B ના ગુણ, ટીમ B ના ગુણ કેટલા છે? તો 10 +0 -40 તો 10 +0 -40, કેમ કે પ્લસ માઈનસ માઈનસ તો આના કેટલા આવ્યો? -30. તમે જો ટીમ A અને ટીમ B ના બેના ગુણ સરખા છે, -30 -30. તો અહીંયા આપણે કહી શકીએ કઈ ટીમના ગુણ વધુ છે એવું કહી શકાશે નહીં. એ લખવાનું કે બંને ટીમના ગુણ સરખા છે. કોઈ ટીમ ના ગુણ વધુ નથી. બંને સરખા જવાબ આપેલા છે અને સરખા ગુણ મેળવેલા છે. બંને ટીમના ગુણ સરખા છે. પછી અહીંયા આપણને બીજો એવો સવાલ પૂછ્યો, શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકાય? તો તમે જોઈ શકો અહીંયા આપણે ટીમ A ના ગુણ અને ટીમ B ના ગુણ બંને સરખા છે, પણ બંનેની સંખ્યાના સ્થળ એટલે કે જગ્યા ચેન્જ છે. એટલે ગમે એ ક્રમમાં આપણે સરવાળો કર્યો બંનેનો જવાબ તો સરખો જ આવ્યો. તો આપણે કોઈ પણ ક્રમમાં પૂર્ણાંક સંખ્યાનો આપણે કોઈ પણ ક્રમમાં પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો કરી શકીએ. આપણે કોઈ પણ ક્રમમાં પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો કરી શકાય, કેમ કે એને કોઈ પણ ક્રમમાં સરવાળો કરો તો જવાબ તો સરખા જ મળે. તમે અહીંયા જોઈ શકો છો આપણે ટીમ A ના ગુણ -40 + 10 0 છે અને ટીમ B ના ગુણ 10 0 અને -40, બંને ટીમના ગુણ સરખા પણ ક્રમ અલગ અલગ કર્યો તો જવાબ તો સરખો જ આવ્યો ને. એટલે આપણે કોઈ પણ પૂર્ણાંક સંખ્યાને કોઈ પણ ક્રમમાં સરવાળો કરવામાં આવે તો જવાબ સરખો જ મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોશું પ્રશ્ન નંબર 4 કે નીચે આપેલ વિધાનોને સાચા બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. હવે આ વિધાન આપેલા છે અને સાચા બનાવવા માટે ખાલી જગ્યા પૂરવાની. તો અહીં તમે જોઈ શકો પહેલું વિધાન છે -5 + -8 = -8 પ્લસ ખાલી જગ્યા. તો ખાલી જગ્યામાં કઈ સંખ્યા? તો મને તો અહીંયા આપણે જે આગળ થિયરી ભણ્યા એ થિયરી પ્રમાણે ક્રમનો ગુણધર્મ લાગે છે કે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો ગમે તે ક્રમમાં કરી શકીએ. બરાબર, ગમે તે ક્રમમાં કરી શકીએ માટે અહીંયા જવાબ આવશે -5. બરાબર. સેમ હવે જોઈએ બીજું વિધાન -53 પ્લસ ખાલી જગ્યા બરાબર -53. તો અહીં આપણે એવી કઈ સંખ્યાઓ ઉમેરશું કે -53 જ જવાબ આવે? તો સરવાળાના નિયમમાં તટસ્થ સંખ્યા કઈ? તો 0. તો અહીંયા લખીએ કે પૂર્ણાંક સંખ્યાના
સરવાળો શૂન્ય સાથે કરતા તેનો તે જ પૂર્ણાંક મળે. બરાબર. -53 + 0 તો -53 જ મળે, કેમ કે પૂર્ણાંક સંખ્યાના સરવાળાનો તટસ્થ સંખ્યા કઈ તો શૂન્ય. શૂન્ય સાથે કોઈ પણ સંખ્યાનો સરવાળો કરો તો એની તે જ સંખ્યા મળે. આ ગુણધર્મ આપણે લાસ્ટ લેક્ચરમાં ભણી ગયા અને આનો ગુણધર્મ પણ આપણે લાસ્ટ લેક્ચરમાં ભણ્યા. હવે 17 પ્લસ ખાલી જગ્યા બરાબર 0, તો 17 ની અંદર કેવી સંખ્યા ઉમેરશું તો 0 જવાબ આવે. તો વિરોધી સંખ્યા, તો -17 ઉમેરી તો 0 જવાબ આવે ને, એટલે પૂર્ણાંકમાં વિરોધી સંખ્યા ઉમેરતા શૂન્ય મળે છે. પૂર્ણાંકમાં વિરોધી સંખ્યા ઉમેરતા શૂન્ય મળે, એટલે કોઈ પણ પૂર્ણાંકની અંદર એની વિરોધી સંખ્યા ઉમેરો ને તો શૂન્ય મળે. બરોબર. હવે તમે અહીંયા જોઈને ખ્યાલ આવે કે 13 + -12 પ્લસ ખાલી જગ્યા 13 પ્લસ મોટા કૌંસની અંદર -12 પ્લસ -7, તો અહીંયા જો તમે 13 અને 12 નું જૂથ અને 12 અને 7 નું જૂથ, તો અહીંયા મારા ખ્યાલથી તો જૂથના ગુણધર્મનો ઉપયોગ થયો છે. બરોબર. તો અહીંયા જવાબ કયો આવશે? તો આમાં જે સંખ્યા બાકી રહી આ બે આવી ગઈ છે, તો અહીંયા -7 આવશે. અહીંયા 13 અને 12 નું જૂથ છે અને અહીંયા 12 અને 7 નું, તો અહીંયા કયો નિયમ લાગુ પડે? પૂર્ણાંક સંખ્યાનો જૂથનો ગુણધર્મ. કયો ગુણધર્મ લાગુ પડે? જૂથનો ગુણધર્મ છે. બરોબર. સેમ અહીંયા પણ જૂથનો ગુણધર્મ દેખાઈ આવે છે. 4 પ્લસ મોટા કૌંસની અંદર 15 પ્લસ -3 બરાબર મોટા કૌંસની અંદર -4 + 15 પ્લસ ખાલી જગ્યા, તો અહીંયા 4 આવી ગયા, 15 આવી ગયા, બાકી કોણ જૂથ? -3. તો અહીંયા 4 અને 15 નું જૂથ છે અને આ બાજુ 15 અને 3 નું, તો અહીંયા પણ કયો ગુણધર્મ લાગુ પડે? તો પૂર્ણાંક સંખ્યાનો જૂથનો ગુણધર્મ